હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય ચેનલ. તો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ખૂબ જ ટેસ્ટી એવી ચાટની અંદર વપરાતી બે ચટણીઓ. આ બંને ચટણીઓ આપણે બધી ચાટની અંદર યુઝ કરીએ છીએ. આ બે ચટણી વગર ચાટનો કોઈ ટેસ્ટ જ નથી અને ચાટ નથી કહેવાતી. તો સૌથી પહેલાં આપણે બનાવીશું ખજૂર અને આમલીની મીઠી ચટણી. અને હા ફ્રેન્ડ્સ, રેસીપી સ્ટાર્ટ કરતાં પહેલાં તમને એક રિક્વેસ્ટ છે કે તમે મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરી દેજો અને સાથે સાથે બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો. તો ચાલો શરૂ કરીએ રેસીપી. તો આમલીની ચટણી બનાવવા માટે મેં ગેસ ઉપર એક પેનમાં પાણી લઈ લીધું છે. અહીંયા 1 ગ્લાસ પાણી લીધેલું છે મેં. પાણીની અંદર આપણે એડ કરી દઈશું આમલી. તો આમલી હું એડ કરી દઉં છું. સાથે જ આપણે ખજૂરને પણ એડ કરી દેવાનો છે. તો ખજૂરના પણ મેં બી હટાવી અને એડ કરી દઉં છું. અને સાથે જ આપણે ગોળ પણ એડ કરી દઈશું. તો ખજૂર, આમલી અને ગોળ મેં એક સરખી માત્રામાં લીધેલો છે. હવે બધું મિક્સ કરી અને આપણે એને 5 મિનિટ માટે ઉકાળી લેવાનું છે. આ રીતે 5 મિનિટ ઉકાળીશું તો આમલી અને ખજૂર છે એકદમ સોફ્ટ થઈ જશે. હવે 5 મિનિટ પછી મેં ગેસની ફ્લેમને ઓફ કરી દીધી છે અને બધું ઠંડુ કરી લીધું છે. તો હવે આ બધી વસ્તુઓને આપણે મિક્સર જારની અંદર એડ કરી દઈશું. તો આમલી અને ખજૂરનો બધો પલ્પ છે મેં મિક્સર જારની અંદર એડ કરી દીધો છે અને સાથે જ આપણે થોડું પાણી પણ એડ કરી દઈશું. બાકીનું પાણી છે આપણે પછી યુઝ કરીશું. તો આ રીતે પાણી એડ કરી અને આપણે પીસી લેવાનું છે. તો તમે જોઈ શકો છો અહીંયા એકદમ સરસ રીતે મેં પીસી લીધું છે. હવે એને આ રીતે આપણે ગાળી લઈશું. બાકી બચેલું જે પાણી હતું એને આપણે આની સાથે એડ કરી દઈશું અને ગાળી લેવાનું છે. તો તમે જોઈ શકો છો સરસ રીતે પેસ્ટ બની ગઈ છે એક. હવે આને આપણે પહેલાં જે પેનની અંદર એડ કરી હતી એની અંદર જ એડ કરી દઈશું. અને સાથે જ આપણે બધા મસાલાઓ એડ કરી દઈશું. તો સૌથી પહેલાં તો આપણે એડ કરી દઈશું સ્વાદ પ્રમાણે મીઠું. સાથે જ આપણે એડ કરી દઈશું થોડું કાશ્મીરી લાલ મરચું પાવડર, જેનાથી કલર સારો આવશે. થોડું ધાણા જીરું પાવડર પણ એડ કરી દઈશું અને ચાટ મસાલો એડ કરી દઈશું. ચાટ મસાલાથી પણ છે ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે ચટણીનો. બધી વસ્તુઓને મિક્સ કરી અને 1 મિનિટ માટે આપણે ઉકાળી લેવાની છે. હવે આ રીતે ઉકળવા માટે મેં રાખી દીધી છે ચટણીને. તમે જોઈ શકો છો કલર પણ ખૂબ જ સારો આવી ગયો છે અને સરસ ઉકળી પણ ગઈ છે અને એકદમ થીક બની ગઈ છે ચટણી. જેવી આપણે બહાર ખાતા હોઈએ એવી ચટણી બની ગઈ છે. હવે ઉપરથી હું એડ કરી દઉં છું થોડા મેલન સીડ્સ. બિલકુલ ઓપ્શનલ છે, મારી પાસે હતા તો મેં એડ કરી દીધા છે. તો ચટણી અહીંયા તૈયાર છે. હવે હું એને ઠંડી કરી અને એક બાઉલની અંદર લઈ લઉં છું. તમે જોઈ શકો છો એકદમ સરસ થીક બની ગઈ છે.
તો અહીંયા તૈયાર છે ફ્રેન્ડ્સ ખજૂર આમલીની ખાટી મીઠી ચટણી. હવે આપણે બનાવીશું લીલી ચટણી. તો લીલી ચટણી બનાવવા માટે મેં અહીંયા એક મિક્સર જારની અંદર લઈ લીધા છે ધાણા ભાજીને. સાથે જ આપણે એડ કરી દઈશું ફુદીનાના થોડા પત્તા. ફુદીનો એડ કરવાથી લીલી ચટણીનો સ્વાદ છે ખૂબ જ સારો આવે છે. સાથે જ આપણે 4 થી 5 લસણની કળીઓ એડ કરી દઈશું અને આદુનો ટુકડો એડ કરી દઈશું. અને મરચાં આપણે તીખાસ પ્રમાણે એડ કરીશું. સાથે જ હું ચણાની દાળ જે શેકેલી આવે છે એ એડ કરી દીધી છે મેં 2 ચમચી જેટલી. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. થોડો ચાટ મસાલો એડ કરી દેવાનો છે. 2 ચમચી જેટલો લીંબુનો રસ પણ એડ કરી દીધો છે અને થોડું પાણી એડ કરી દઈશું સાથે. બસ હવે બધી વસ્તુઓને પીસી લઈશું. બધી વસ્તુઓને મેં પીસી લીધી છે અને તૈયાર છે આપણી ચટપટી લીલી ચટણી પણ. તો અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ ચટણીનો કલર પણ ખૂબ સરસ આવ્યો છે. તો અહીંયા બંને ચટણીઓ આપણી તૈયાર છે. તો ફ્રેન્ડ્સ તમને જો મારી આ રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. થેન્ક યુ. બાય બાય.